જય તો સંસ્કૃતમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 ની અંદર અલંકારનો પરિચય છે મેળવીશું. જો સંસ્કૃત સાહિત્ય અને સંસ્કૃત વ્યાકરણ ખૂબ વિશાળ છે. હવે આપણે અહીંયા માત્ર પરીક્ષાને ધ્યાનમાં રાખતા જ એને આપણે જોઈશું. મિત્ર, આ વિષય છે ખૂબ વિશાળ વિષય છે. એના માટે ઘણો બધો સમય છે જોઈએ. પણ આપણે અભ્યાસક્રમને ધ્યાનમાં રાખતા જ આપણે અલંકારનો અભ્યાસ છે કરીશું. ધોરણ 11 ની અંદર પણ તમે બધા અલંકારનો પરિચય છે મેળવી લીધો હશે અને હવે ધોરણ 12 ની અંદર પણ અલંકાર છે. જોઈએ આપણે અલંકારને કે અલંકાર એટલે શું? તો કે અલંકાર એટલે ઘરેણું. અલંકાર એટલે ઘરેણા. જેમ વ્યક્તિની શોભા છે એ ઘરેણા છે એ વધારે છે. ઘરેણા પહેરવાથી આપણા શરીરની જેમ શોભા છે એ વધે છે, સુંદરતા વધે છે, એ જ રીતે શબ્દની અને અર્થની જે શોભા વધારે એને અલંકાર કહેવાય. અલંક્રિયતે ઇતિ અલંકારઃ. જેને શોભા વધારવામાં આવે, શબ્દ કે અર્થ ગમે તે, શબ્દ અથવા તો શબ્દનો રહેલ અર્થ બંનેની જે શોભા વધારે એને અલંકાર કહેવાય. અલંકાર છે એ અલંકારના ત્રણ પ્રકાર, આમ તો મુખ્ય બે જ પ્રકાર છે, પરંતુ આપણે એને ત્રણ પ્રકારની અંદર વિભાજિત કરીએ છીએ. પહેલો છે શબ્દ અલંકાર. જ્યાં શબ્દની શોભા વધે એને શબ્દ અલંકાર કહેવાય. જ્યાં અર્થની શોભા વધે એને અર્થાલંકાર કહેવાય. અને ઉભયાલંકાર એટલે કે શબ્દ અને અર્થ બંનેની જ્યાં શોભા વધતી હોય એને ઉભયાલંકાર કહેવાય. તો આ રીતે તમારે અહીંયા સામાન્ય જ યાદ રાખવાનું છે કે અલંકાર એટલે ઘરેણા. જે શબ્દની શોભા વધારે, હોશિયાર વિદ્યાર્થી છે તો વિદ્યાર્થી એ શબ્દ છે, એ શબ્દને એના અર્થની અંદર વધારો કર્યો, હોશિયાર વિદ્યાર્થી, તો એ વિશેષણ છે, વિશેષ્ય છે. તો એ જે શોભા વધારે એને કહેવાય અલંકાર. જુદા જુદા અલંકારો છે, એના નિયમો હવે આપણે ભણીશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અલંકારની અંદર શ્લેષ અલંકાર છે એમને આપણે જોઈએ. ખાસ કરીને લક્ષણ અને ઉદાહરણ તમારે ખાસ યાદ રાખવાના છે. લક્ષણને સમજવાનું છે અને લક્ષણની સાથે ઉદાહરણ બંને યાદ રાખવાના છે. શ્લેષ અલંકાર કોને કહેવાય એની વાત અહીંયા છે. સંસ્કૃતની અંદર જે લક્ષણ આપેલું છે એ યાદ રાખવું ખાસ જરૂરી છે. શ્લેષઃ સવાક્યે એકસ્મિન યત્ર અનેકાર્થતા ભવે સ શ્લેષઃ. હવે જો કે વાક્યે એકસ્મિન વાક્યે એક વાક્યમાં યત્ર જ્યાં અનેકાર્થતા અનેક અર્થ હોય. અનેકનો અર્થ શું છે? એક થી વધારે, એટલે કે એક નથી એને કહેવાય અનેક. એટલે એક થી વધારે એને કહેવાય અનેક. એટલે જ્યાં એક થી વધારે અર્થ હોય સહશ્લેષ, તેને શ્લેષ અલંકાર કહેવાય. ફરીવાર જો કે એક જ વાક્યની અંદર જ્યાં એક કરતા વધારે અર્થ હોય એને શ્લેષ અલંકાર કહેવાય. શબ્દ એક જ હોય પણ અર્થ કેટલા હોય? એક થી વધારે જ્યાં અર્થ હોય એને શ્લેષ અલંકાર કહેવાય. ઉદાહરણ તરીકે રડતી તુજ સુરત, તુજ રડતી સુરત. હે સુરત, એટલે અહીંયા નગર વિશેષ શબ્દ છે સુરત. તુજ રડતી સુરત એટલે કે રડતી સુરત, ત્યાં મુખ માટેનો અર્થ છે. શબ્દ એકનો એક છે સુરત, પરંતુ બંનેનો અર્થ છે એ જુદા જુદા છે. એટલે કે એક જ શબ્દ જ્યાં અનેક અર્થની અંદર ઉપયોગ થાય એને શ્લેષ અલંકાર કહેવાય. બરાબર સમજાઈ ગયું છે? હવે એને આપણે ઉદાહરણની અંદર જોઈએ કે કેશવં પતિતં દ્રષ્ટવા. જો આપણે ભણીએ છીએ શ્લેષ અલંકાર એટલે એક કરતા વધારે અર્થો હોય, એક થી વધારે અર્થ છે આની અંદર. કેશવં પતિતં દ્રષ્ટવા પાંડવા હર્ષમાગતા રુદંતી કૌરવા સર્વે હા હા કેશવ કેશવ. તો અહીંયા કેશવં પતિતં દ્રષ્ટવા, કેશવ એટલે કે કૃષ્ણને
પતિતમ દ્રષ્ટવા, પડેલો જોઈને, કૃષ્ણને પડેલા જોઈને, પાંડવાહ હર્ષમાં ગતા, પાંડવો છે એ હર્ષમાં આવ્યા. પાંડવાહ હર્ષમાં ગતા. જો સાંભળજો વ્યવસ્થિત. કૃષ્ણને પડેલા જોઈને, કૃષ્ણજી પડી ગયા, તો કૃષ્ણને પડેલા જોઈને પાંડવાહ હર્ષમાં ગતા, પાંડવો છે આનંદમાં આવી ગયા. કૃષ્ણને પડેલા જોઈ અને પાંડવો છે આનંદમાં આવી ગયા. આવું બને. રુદંતી કૌરવા સર્વે, સર્વે કૌરવા રુદંતી, અને બધા કૌરવો છે રડે છે. કે શું રડે છે? તો કે હા હા કેશવ કેશવ, અરે કૃષ્ણ પડી ગયા. કૃષ્ણ પડ્યા એટલે પાંડવો છે એ હસવા મળ્યા, આનંદમાં આવ્યા, અને કૌરવો છે રડવા મળ્યા. પણ આવું બને નહીં. આ શ્લેષ અલંકાર છે. એની અંદર એક શબ્દની અંદર બીજો અર્થ છે. કયો અર્થ છે? તો અહીંયા પેલો કેશવ, કે એટલે પાણી અને શવ એટલે મળદું. કેશવ, કે એટલે પાણી અને શવ એટલે મળદું. કેશવમ, પાણીમાં મળદું પડેલું જોઈને, કોઈ મૃત્યુ પામ્યું ને મળદું છે, પાણીમાં મળદું પડેલું જોઈને, પાંડવાહ, પાંડુ રંગ જેમનો છે તે, પીળો રંગ જેમનો છે તે, એટલે માછલી પણ થઈ શકે અને દેડકાઓ પણ થઈ શકે. પીળો રંગ જેમનો છે તે, એટલે આપણે અહીંયા દેડકાઓ એવો અર્થ લેશું, કારણ કે આપણે પાઠ્યપુસ્તકને અનુસરવાનું છે. એટલે પાંડવા દેડકાઓ હર્ષમ આગતા, આનંદમાં આવ્યા. પાણીમાં શવ પડેલું જોઈને દેડકાઓ આનંદમાં આવ્યા. રુદંતી કૌરવા સર્વે, કૌરવઃ, કૌ જેમનો અવાજ છે તે, એટલે કે કાગડાઓ, કૌ જેમનો રવઃ અવાજ છે એવા, એટલે કે કાગડાઓ. બધા કાગડાઓ રડે છે અને શું કહે છે? હા હા કેશવ કેશવ, અરે પાણીમાં મળદું. તો અહીંયા કેશવ શબ્દ બે અર્થની અંદર છે. એક કેશવ એટલે કૃષ્ણ અને બીજું કેશવ એટલે પાણીમાં મળદું. એ જ રીતે પાંડવાહ, એના બે અર્થ, એક પાંડવો, પાંડુના પુત્રો પાંડવો, અને બીજો અર્થ છે દેડકાઓ. એ જ રીતે કૌરવાહ, ધૃતરાષ્ટ્રના પુત્રો કૌરવો, કૌરવાહ ત્રીજો શબ્દ, કૌ જેમનો રવઃ અવાજ છે તે, કૌરવાહ. તો અહીંયા ત્રણ શબ્દો છે, એ ત્રણેયના અનેક અર્થ છે. એટલા માટે અહીંયા શ્લેષ અલંકાર છે. જ્યાં એક કરતા વધારે શબ્દો છે એનો અર્થ હોય તો એને શ્લેષ અલંકાર કહેવાય છે. મિત્રો, તમે શ્લેષ અલંકારનો સવિશેષ પરિચય છે મેળવી લીધો છે. હવે આપણે ભણીશું વ્યાજ સ્તુતિ અલંકાર. સરસ મજાનો આ અલંકાર છે વ્યાજ સ્તુતિ અલંકાર. આ બધા જ છે એ શબ્દોની શોભા વધારે છે. વ્યાજ સ્તુતિ અલંકાર, શ્લેષ, ઉત્પ્રેક્ષા, ઉપમા વગેરે. તો અહીંયા આપણે બીજો અલંકાર જોઈએ, વ્યાજ સ્તુતિ અલંકાર. વ્યાજ સ્તુતિ અલંકાર કોને કહેવાય? તો કે મુખે નિંદા સ્તુતિરિયા, મુખની અંદર નિંદા હોય, મુખમાં શું હોય? નિંદા હોય. એટલે કે વાસ્તવમાં દેખીતી રીતે, વાસ્તવમાં નહીં પણ દેખીતી રીતે આપણે જોઈએ તો એવું લાગે કે અહીંયા નિંદા કરવામાં આવી છે, પણ વાસ્તવિક રીતે છે એની સ્તુતિ કરવામાં આવી. ત્યાં શ્લેષ અલંકાર થાય. દેખીતી રીતે જ્યાં સ્તુતિ કરવામાં આવી હોય પણ વાસ્તવમાં નિંદા હોય, અથવા તો વાસ્તવની અંદર આપણે દેખીતી રીતે નિંદા હોય પણ ખરેખર સ્તુતિ કરવામાં આવી હોય, એને વ્યાજ સ્તુતિ અલંકાર છે એ કહેવામાં આવે છે. ફરીવાર, કે જ્યાં દેખીતી રીતે નિંદાના અર્થમાં સ્તુતિ કરવામાં આવી હોય અથવા તો સ્તુતિના અર્થમાં નિંદા કરવામાં આવી હોય, ત્યાં વ્યાજ સ્તુતિ અલંકાર છે એ બને છે. ઉદાહરણમાં તમને સવિશેષ સમજાશે. આપણે કોઈને એમ કે વાહ, કોઈ છે એ કામ બરાબર કરીને ન આવ્યો હોય ને આપણે એમ કે વાહ તું તો બહુ ડાયો છે, પણ ત્યાં ડાયાનો અર્થ શું છે? દેખીતી રીતે આપણે એવું લાગે છે કે આપણે એને વખાણ કર્યા, સ્તુતિ કરી, પણ એની નિંદા કરવામાં આવી છે. એટલે ત્યાં કયો અલંકાર બને છે? વ્યાજ સ્તુતિ અલંકાર છે એ બને છે.
ઉદાહરણમાં સરસ સમજાશે કે અહીંયા દેખી રીતે આપણને એવું લાગે છે કે નિંદા કરવામાં આવી, પણ વાસ્તવમાં સ્તુતિ કરવામાં આવી છે. કઈ રીતે? તો કે કહ સ્વરધુનિ વિવેકસ્તે પાપીનો નયસે દિવમ. સ્વરધુનિ, હે સ્વરધુનિ, હે ગંગા, સ્વરધુનિ, હે ગંગા, તે વિવેક કહ, તારો વિવેક છે એ ક્યાં ગયો? તવ તે વિવેક કહ, તારો વિવેક છે એ ક્યાં ગયો? જે પાપીનો નયસે દિવમ, તું પાપીઓને નયસે દિવમ નયસે સ્વર્ગમાં લઈ જાય છે. હે ગંગા, તારો વિવેક ક્યાં ગયો કે તું પાપીઓને ગંગામાં લઈ જાય, પાપીઓને તું સ્વર્ગે લઈ જાય છે, દિવમ સ્વર્ગે લઈ જાય છે. તો અહીંયા વાસ્તવિક રીતે આપણે દેખીતી રીતે આપણે જોઈએ તો શું લાગે છે કે નિંદા કરવામાં આવી છે, પણ ખરેખર વાસ્તવિક રીતે અહીંયા સ્તુતિ કરવામાં આવી છે કે ગંગા નદી છે એ પાપીઓને પણ સ્વર્ગે લઈ જાય છે. તો અહીંયા છે નિંદા, પણ કરવામાં શું આવી છે? સ્તુતિ કરવામાં આવી છે. એટલે નિંદાના અર્થમાં જ્યાં સ્તુતિ કરવામાં આવે અથવા તો સ્તુતિના અર્થમાં જ્યાં નિંદા કરવામાં આવે ત્યાં વ્યાજ સ્તુતિ અલંકાર છે એ બને છે. અહીંયા નિંદાના અર્થમાં સ્તુતિ છે, એમ સ્તુતિના અર્થમાં પણ નિંદાનું ઉદાહરણ પણ તમે લઈ શકો. આપણે અહીંયા એક જ ઉદાહરણ છે એ જોઈએ છીએ. બરાબર? તો આપણે બે અલંકારનો આપણે પરિચય પ્રથમ વિભાગની અંદર આપણે જોયો. પેલો શ્લેષ અલંકાર કે જ્યાં એક શબ્દની અંદર અનેક અર્થ હોય એને શ્લેષ અલંકાર કહેવાય. અને બીજો વ્યાજ સ્તુતિ અલંકાર કે જેમાં નિંદાના અર્થમાં સ્તુતિ કરવામાં આવી હોય અથવા તો સ્તુતિના અર્થમાં નિંદા કરવામાં આવી હોય એને વ્યાજ સ્તુતિ અલંકાર કહેવામાં આવે છે. તો અહીંયા સુધી આપણે આ પ્રથમ ભાગ છે પૂર્ણ કરશું. આગળના જે અલંકારો, બે અલંકારો છે એને સમજવા માટે તમે જરૂરથી આ ચેનલ છે એ જોતા રહેજો અને એમાંથી તમને એનો અભ્યાસ છે એ મળી જશે. અસ્તુ.